જય શ્રી કૃષ્ણ. પુષ્ટિ પંથમાં પધારેલા તમામ વૈષ્ણવોનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આજે એક બહુ જ સુંદર વિચારથી શરૂઆત કરવી છે. જુઓ, શું તમે જાણો છો કે જો આપણે સીધા જ શ્રી કૃષ્ણની ભક્તિ કરવાનો પ્રયાસ કરીએ ને તો કદાચ તેમાં પૂરી સફળતા ન પણ મળે. હા, આ સાંભળવામાં થોડું વિચિત્ર લાગે ખરું, કારણ કે આપણે હંમેશા એવું જ સાંભળ્યું છે કે ભક્તિ તો સીધી પરમાત્માની જ થાય, પણ પુષ્ટિ માર્ગમાં બરાબર. પણ આપણા પુષ્ટિ માર્ગનો એક બહુ જ મોટો અને ગહેન સિદ્ધાંત કહે છે કે એક ચોક્કસ પરવાનગી કે કૃપા વિના પ્રભુ સુધી પહોંચવું લગભગ અશક્ય છે. અને આજે ચૈત્ર સુદ છઠ છે, એટલે કે પવિત્ર શ્રી યમુના છઠ. તો આજે આપણે એ જ સમજીશું. ચોક્કસ. આજે આપણે એ સમજવાનો પ્રયાસ કરીશું કે શા માટે આપણા સંપ્રદાયમાં એવું કહેવાય છે કે આ એક પવિત્ર સ્વરૂપની કૃપા વિના શ્રીનાથજી સુધી પહોંચવાના બધા જ રસ્તા બંધ છે. એટલે શ્રી યમુનાજી ખરેખર કોણ છે, તેમનું પ્રાગટ્ય કેવી રીતે થયું, અને આપણે ઘરે રહીને પણ આ ઉત્સવના સાચા હાર્દને કેવી રીતે જીવી શકીએ એની આજે આપણે બહુ ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ. આ બહુ જ વિચારવા જેવો મુદ્દો છે. ભક્તિના માર્ગમાં આપણે ઘણીવાર પેલી ઉતાવળમાં હોઈએ છીએ કે સીધા લક્ષ્ય સુધી પહોંચી જઈએ, પણ જે માધ્યમ આપણને ત્યાં સુધી લઈ જાય છે ને તેનું વિજ્ઞાન આપણે સમજતા નથી. સાચી વાત. એટલે ભક્તિ માર્ગમાં આગળ વધતા પહેલા એ જાણવું જરૂરી છે કે જેમના શરણે આપણે જઈ રહ્યા છીએ તે દિવ્ય સ્વરૂપ ખરેખર કોણ છે. બિલકુલ. શાસ્ત્રોના આધારે જોઈએ ને તો શ્રી યમુનાજી એ માત્ર પૃથ્વી પર રહેતો કોઈ જળનો પ્રવાહ નથી. તેઓ સાક્ષાત સૂર્યદેવની પુત્રી છે અને ધર્મરાજ યમરાજની બહેન છે. અરે વાહ! એટલે સૂર્યદેવ અને યમરાજ સાથે તેમનો સીધો સંબંધ છે. હા, અને આ બંને સંબંધોને જો આપણે બારીકાઈથી સમજીએ ને તો તેની પાછળ એક બહુ મોટો આધ્યાત્મિક સિદ્ધાંત કામ કરે છે. જુઓ, સૂર્યદેવ એ પ્રચંડ તેજ, તાપ અને પ્રકાશનું પ્રતીક છે, જ્યારે યમરાજ એ અત્યંત કડક ન્યાય અને કર્મના દેવ છે. અરે હા, અહીં જ મારો એક પ્રશ્ન છે. આપણે પુષ્ટિ માર્ગને તો કૃપાનો માર્ગ કહીએ છીએ, ખરું ને? જી બિલકુલ. હવે જો યમરાજ એ અત્યંત કડક ન્યાય અને કર્મના દેવ હોય, જે જીવના પાપ પુણ્યનો હિસાબ રાખતા હોય, અને શ્રી યમુનાજી તેમના જ બહેન છે, તો પછી એક ભક્ત તરીકે આપણે ડરવું ન જોઈએ? હા, એ સ્વાભાવિક પ્રશ્ન છે. કારણ કે આપણે તો સંસારી જીવ છીએ. આપણાથી તો ડગલે ને પગલે ભૂલો અને પાપ થતા હોય છે. તો ન્યાયના દેવના બહેન આપણને કેવી રીતે બચાવે? આજ તો શ્રી યમુનાજીની સૌથી મોટી કરુણા છે, અને આ જ કારણ છે કે આપણે તેમનો આશ્રય લઈએ છીએ. જુઓ, યમરાજ એ ન્યાયાધીશ છે, તે કોઈને છોડતા નથી. બરાબર, ન્યાયમાં કોઈ બાંધછોડ નહીં. હા, પરંતુ શ્રી યમુનાજી એ યમરાજના અત્યંત પ્રિય બહેન છે. જ્યારે કોઈ જીવ શ્રી યમુનાજીના શરણે જાય છે ને ત્યારે યમરાજ એ જીવ તરફ જોવાની દ્રષ્ટિ જ બદલી નાખે છે. અરે વાહ! દ્રષ્ટિ બદલી નાખે છે એટલે કેવી રીતે? એટલે તેઓ વિચારે છે કે આ જીવ મારા બહેનના શરણે ગયો છે, એટલે હવે તે મારો અપરાધી નથી પણ મારા બહેનનો આશ્રિત છે. સમજ્યા? અચ્છા, એટલે કે શ્રી યમુનાજી પોતાના ભક્તોને પેલી યમરાજના કડક ન્યાય અને કર્મના બંધનોમાંથી મુક્ત કરી દે છે. બિલકુલ. મુક્ત કરીને સીધા જ પ્રભુની કૃપાના અધિકારી બનાવી દે છે. તેઓ સૂર્યના પ્રચંડ તાપને પોતાનામાં સમાવીને ભક્ત માટે તેને ભક્તિની હૂંફમાં ફેરવી નાખે છે. અને પેલો જે યમરાજનો કડક ન્યાય છે ને, હા, એ ન્યાયને બદલીને ભક્ત માટે વત્સલતામાં પરિવર્તિત કરી દે છે, ખરું ને? એકદમ સાચું. આ જ એમનો મહિમા છે. આ ખરેખર બહુ મોટી રાહતની વાત છે. એટલે કે તેઓ કર્મના સિદ્ધાંત પર કૃપાના સિદ્ધાંતનો વિજય કરાવે છે. હવે આ જ સંદર્ભમાં એક બીજું નામ વારંવાર સાંભળવા મળે છે. કયું નામ? આપણે કીર્તનોમાં અને ભજનોમાં વારંવાર કાલિંદી નામ સાંભળીએ છીએ. તો યમુનાજીને કાલિંદી શા માટે કહેવાય છે? હા, સામાન્ય રીતે એવું કહેવાય છે કે તેમનું પ્રાગટ્ય કાલિંદ પર્વત પરથી થયું હોવાથી તેમને કાલિંદી તરીકે ઓળખવામાં આવે છે. પણ શું આની પાછળ કોઈ ઊંડો લીલાનો ભાવ છે? કારણ કે પુષ્ટિ માર્ગમાં તો દરેક વસ્તુ પાછળ ભાવ હોય છે. ચોક્કસ છે ને. કાલિંદ પર્વત એ માત્ર એક ભૌગોલિક સ્થાન નથી. કાલિંદ પર્વતને શાસ્ત્રોમાં અત્યંત શ્યામ એટલે કે ઘેરા કાળા રંગનો દર્શાવવામાં આવ્યો છે. અરે વાહ! શ્યામ રંગ? હા, અને આ શ્યામ રંગ એ સાક્ષાત શ્રી કૃષ્ણના સ્વરૂપનો રંગ છે. જ્યારે શ્રી યમુનાજી એ પર્વત પરથી પ્રગટ થઈને વહે છે ને ત્યારે તેઓ પોતાના જળમાં એ પર્વતનો શ્યામ રંગ લઈને પૃથ્વી પર આવે છે. એટલે કે પ્રભુના પ્રેમનો રંગ લઈને આવે છે.
અને અહીં એ સમજવું બહુ જરૂરી છે કે તેમનું આ પ્રાગટ્ય કોઈ સામાન્ય ઘટના ન હતી. બિલકુલ નહીં. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પૃથ્વી પર અવતાર લેવા માટે તૈયાર હતા ત્યારે તેમની દિવ્ય લીલાઓ માટે પૃથ્વીને પવિત્ર અને કૃપામય બનાવવાની હતી. હા, કારણ કે પૃથ્વી પર કંસ અને અન્ય અસુરોના અત્યાચારને કારણે વાતાવરણ અત્યંત મલિન અને ભયગ્રસ્ત હતું. પ્રભુની મધુર લીલાઓ આવા વાતાવરણમાં થઈ શકે જ નહીં. સાચી વાત. એટલે પ્રભુ પધારે તે પહેલા કોકે આ પૃથ્વીને, ખાસ કરીને વ્રજભૂમિને, એ લીલાઓ માટે તૈયાર કરવી પડે. ચૈત્ર સુદ છઠના દિવસે પધારવા પાછળ શ્રી યમુનાજીનો મુખ્ય હેતુ એ જ હતો. જાણે કે કોઈ મોટા મહેમાન આવવાના હોય ને અને આપણે ઘરને પૂરી રીતે શુદ્ધ અને સુશોભિત કરીએ, કંઈક એવું જ ને. એકદમ એવું જ. પોતાના દિવ્ય જળથી અને પોતાની શીતળતાથી તેઓએ એ ભૂમિને શ્રી કૃષ્ણની રાસલીલા, ગૌચારણ લીલા અને અન્ય મધુર લીલાઓ માટે અનુકૂળ બનાવી. પ્રભુની એવી એક પણ લીલા નથી જે શ્રી યમુનાજીના કિનારે કે તેમના સાનિધ્ય વિના થઈ હોય. એટલે આપણે કહી શકીએ કે યમુનાજી એ માત્ર કોઈ નદી નથી, પરંતુ તે કૃષ્ણલીલાનો મૂળ આધાર છે. બિલકુલ આધાર છે. પણ જુઓ, આ તો થઈ પૃથ્વીને પવિત્ર કરવાની વાત. પણ જો આપણે આ સિદ્ધાંતને આપણા પોતાના જીવન પર લાગુ કરીએ તો એક મોટો પ્રશ્ન ઊભો થાય છે. કયો પ્રશ્ન? પૃથ્વી તો પવિત્ર થઈ ગઈ, પણ મારા જેવા જીવનું શું? ધારો કે હું સવારે ઉઠીને સ્નાન કરીને પાઠ કરવા બેસું છું, પણ તરત જ કોઈ નાની વાત પર ગુસ્સો આવી જાય, ઓફિસ જવાની ઉતાવળ હોય, મનમાં હજાર જાતના સંસારી વિચારો ચાલતા હોય. બરાબર, મારું મન તો સતત મલિન જ રહે છે. તો આ સામાન્ય અને દોષોથી ભરેલા જીવને યમુનાજી પ્રભુની સેવા માટે કેવી રીતે તૈયાર કરે છે? પુષ્ટિ માર્ગમાં આ પ્રક્રિયાને જ દોષ નિવૃત્તિ કહેવામાં આવે છે. આપણે એ સમજવું પડશે કે શ્રીનાથજી એ પરમ શુદ્ધ અને દિવ્ય તત્વ છે અને આપણો જીવ કામ, ક્રોધ, લોભથી ભરેલો છે. હા, એટલે સીધો સંપર્ક તો શક્ય જ નથી. ચાલો આને એક બહુ જ સરળ ઉદાહરણથી સમજીએ. ધારો કે તમારી પાસે એક સફેદ વસ્ત્ર છે જે ધૂળ, કાદવ અને ડાઘથી અત્યંત મેલું થઈ ગયું છે. હા, બરાબર, મેલું થઈ ગયું છે. હવે જો તમે એ મેલા વસ્ત્ર પર કોઈ સુંદર, તેજસ્વી રંગ ચઢાવવા માંગતા હો તો શું તે સીધો ચડી જશે? અરે ના, જો સીધો રંગ ચઢાવીશું તો તે કાં તો કાળો પડી જશે અથવા તો પેલા ડાઘની સાથે ભળીને એકદમ બેડોળ થઈ જશે. મૂળ રંગ ક્યારેય ખીલીને બહાર નહીં આવે. બરાબર પકડ્યું તમે. એ વસ્ત્ર પર સાચો રંગ ચઢાવવા માટે સૌથી પહેલા તેને શુદ્ધ અને નિર્મળ જળના બરાબર ધોવું પડે. તેનો બધો જ મેલ દૂર કરવો પડે. ઓહો, એટલે આ જ કામ પુષ્ટિ માર્ગમાં શ્રી યમુનાજી કરે છે. હાજી, આપણો જીવ એ મેલું વસ્ત્ર છે અને યમુનાજી એ શુદ્ધ જળ છે. શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીએ બહુ જ સ્પષ્ટ શબ્દોમાં સમજાવ્યું છે કે યમુનાજીની કૃપા વિના જીવને પ્રભુ સેવા માટે લાયકાત જ મળતી નથી. આ લાયકાત એટલે જ પેલા મેલા વસ્ત્રનું શુદ્ધ થવું, બરાબર ને? બિલકુલ. યમુનાજી ભક્તના તમામ દોષોને, સંસારી મેલને શાંત કરે છે, તેને અંદરથી શુદ્ધ કરે છે અને પછી જ એ જીવ પર શ્રી કૃષ્ણ પ્રેમના એ દિવ્ય શ્યામ રંગને ચડાવવા માટે યોગ્ય બનાવે છે. આના પરથી મને સમજાય છે કે શા માટે મહાપ્રભુજીએ શ્રી યમુનાષ્ટકની રચના કરી. આપણે ઘણીવાર યમુનાષ્ટકને માત્ર એક રોજિંદા પાઠ તરીકે ગણી લઈએ છીએ. હા, યાંત્રિક રીતે બોલી નાખીએ છીએ. પણ વાસ્તવમાં એ યમુનાષ્ટક એ આપણા જીવના મેલને ધોવાની પ્રક્રિયા છે. જ્યારે કોઈ વૈષ્ણવ અખૂટ શ્રદ્ધાથી તેનો પાઠ કરે છે ત્યારે તે માત્ર શ્લોકો નથી બોલતો, પણ તે યમુનાજીને પ્રાર્થના કરે છે કે મારા જીવરૂપી વસ્ત્રને ધોઈ આપો, જેથી હું મારા પ્રભુની સેવા કરી શકું. એકદમ સાચું. અને જ્યારે જીવ આ રીતે શુદ્ધ થાય છે ને, ત્યાર પછી તેને શ્રીનાથજીની સાચી કૃપાનો, તેમના વાત્સલ્યનો અનુભવ થાય છે. યમુનાજી જાણે જીવનો હાથ પકડીને તેને ઠાકુરજી પાસે લઈ જાય છે અને કહે છે કે પ્રભુ, આ જીવ હવે શુદ્ધ થઈ ગયો છે, હવે તમે આનો સ્વીકાર કરો. અરે વાહ, આ તો બહુ જ અદ્ભુત ભાવ છે. હવે જો શ્રી યમુનાજીની આટલી અપાર કૃપા આપણા પર છે તો સ્વાભાવિક છે કે તેમના આ પ્રાગટ્ય ઉત્સવને આપણે એટલી જ ભવ્યતાથી ઉજવવો જોઈએ. બિલકુલ ઉજવવો જોઈએ. જ્યારે આપણે હવેલીમાં જઈએ છીએ ત્યારે આજના દિવસે વાતાવરણ એકદમ અલગ જ હોય છે, ખાસ કરીને ઠાકુરજીનો શૃંગાર. આજના દિવસે પ્રભુને વિશેષ રૂપે નીલા એટલે કે વાદળી રંગનો શૃંગાર ધરાવવામાં આવે છે. હા, બહુ સુંદર દર્શન હોય છે. તો આ નીલા રંગ પાછળનો ચોક્કસ ભાવ શું છે? શું તે માત્ર યમુનાજીના જળનો રંગ દર્શાવે છે કે બીજું કંઈ? નીલો રંગ
એ માત્ર જળનું પ્રતીક નથી, તે શીતળતા અને એકાકાર થવાનો ભાવ છે. જુઓ, પુષ્ટિમાર્ગીય હવેલીઓમાં ઉત્સવના દર્શન એ માત્ર આંખો માટે નથી હોતા, તે આત્મા માટે હોય છે. બરાબર છે. આજના દિવસે જ્યારે પ્રભુ નીલો શૃંગાર ધારણ કરે છે, ત્યારે તેનો સીધો અર્થ એ છે કે પ્રભુ પોતે શ્રી યમુનાજીના પ્રેમમાં અને તેમના માધુર્યમાં સંપૂર્ણપણે રંગાઈ ગયા છે. ગ્રીષ્મ ઋતુની શરૂઆત થઈ રહી છે. ગરમીનો તાપ વધી રહ્યો છે. હા, વૈશાખ અને જેઠનો તાપ. અને આ તાપ એ માત્ર વાતાવરણનો નથી, પણ જીવને પ્રભુથી દૂર રહેવાનો જે વિરહ તાપ છે, તેને શાંત કરવા માટે પ્રભુ યમુનાજીની શીતળતાનો આશ્રય લે છે. અને શૃંગારની સાથે જે ફૂલોની સજાવટ થાય છે, તે પણ આ જ શીતળતાને સમર્થન આપે છે ને. મેં જોયું છે કે હવેલીને અને નિજ મંદિરને કમળના ફૂલો અને શ્વેત ફૂલોથી વિશેષ રૂપથી શણગારવામાં આવે છે. હા, કમળ એ જળનું પ્રતીક છે. તે કાદવમાં ખીલે છે, છતાં અત્યંત શુદ્ધ અને નિર્લેપ રહે છે. તે જીવને સંદેશ આપે છે કે સંસારના કાદવમાં રહીને પણ યમુનાજીની કૃપાથી પ્રભુના ચરણોમાં કમળની જેમ નિર્લેપ રહી શકાય છે. અરે વાહ, આ બહુ જ સુંદર વાત કરી. અને પેલો શ્વેત રંગ? શ્વેત રંગ એ પવિત્રતાનો, એ શુદ્ધ થયેલા વસ્ત્રનો રંગ છે, જેની આપણે હમણાં વાત કરી. આ ઉપરાંત જો તમે આજના વિશેષ ભોગ તરફ ધ્યાન આપો, તો પ્રભુને દૂધ, માખણ અને સાકર એટલે કે મિશ્રીનો ભોગ ધરાવાય છે. હા, કારણ કે આ ત્રણેય વસ્તુઓ અત્યંત શીતળ અને મધુર છે. તે શ્રી યમુનાજીના જળની મીઠાશ અને તેમના સ્વભાવની શીતળતાને પ્રભુ સમક્ષ પ્રસ્તુત કરે છે. એકદમ સાચું. હવે હવેલીના દર્શનમાં એક બીજો બહુ જ મહત્વનો ભાવ છે, જે કદાચ પુષ્ટિમાર્ગના દરેક વૈષ્ણવના હૃદયની બહુ જ નજીક છે. તે છે ઝારીજીનો ભાવ. અરે હા, ઝારીજીનો ભાવ તો સર્વોપરી છે. આમ તો રોજ પ્રભુની સેવામાં ઝારીજી ભરાય છે અને તેમાં જળ ભરવામાં આવે છે, પણ જ્યારે આપણે પુષ્ટિમાર્ગીય દ્રષ્ટિથી જોઈએ તો એ માત્ર એક પાત્રમાં ભરેલું પાણી નથી, ખરું ને? જરાય નહીં. જો આપણે તેને માત્ર પાણી માનીશું તો આપણે પુષ્ટિમાર્ગનો હાર્દ જ ચૂક્યા છીએ. પુષ્ટિમાર્ગમાં ઝારીજીમાં ભરેલું જળ એ સાક્ષાત શ્રી યમુનાજીનું સ્વરૂપ છે. એટલે જ્યારે એક વૈષ્ણવ પોતાના હાથમાં ઝારીજી લઈને પ્રભુ સમક્ષ મૂકે છે, ત્યારે તે ખરેખર શું કરી રહ્યો છે? તે સાક્ષાત યમુના મહારાણીને પ્રભુની સેવામાં પ્રસ્તુત કરી રહ્યો છે. તેનો ભાવ એવો હોય છે કે, હે પ્રભુ, હું તો અલ્પજીવ છું. મારી પાસે તમને અર્પણ કરવા માટે મારી કોઈ લાયકાત નથી, પરંતુ હું તમારી સમક્ષ આ યમુનાજીને લઈને આવ્યો છું, જેમને તમે ક્યારેય ના પાડી શકતા નથી. અરે વાહ! અને આજના દિવસે એટલે કે યમુના છઠ્ઠના દિવસે આ ઝારીજીનો ભાવ પોતાના ચરમસીમા પર હોય છે. હવેલીઓમાં આખો દિવસ શ્રી યમુનાષ્ટકના મધુર પાઠ અને કીર્તનોનું ગાન થતું રહે છે. બિલકુલ, જે આ ઝારીજીના ભાવને વધુ પુષ્ટ કરે છે. આ વાત સાંભળીને જ રૂંવાડા ઊભા થઈ જાય છે કે આપણે પ્રભુને કેટલી મોટી વસ્તુ અર્પણ કરી રહ્યા છીએ. પણ હવે એક વ્યાવહારિક વાત કરીએ. દરેક વૈષ્ણવ માટે કદાચ શક્ય ન પણ હોય કે તેઓ યમુના છઠ્ઠના દિવસે હવેલી પહોંચી શકે. હા, ઘણા વૈષ્ણવો દૂર શહેરોમાં રહેતા હોય, વિદેશમાં હોય. બરાબર. અથવા નોકરી ધંધામાં વ્યસ્ત હોય. તો જે વૈષ્ણવો પોતાના ઘરમાં જ બિરાજતા ઠાકોરજીની સેવા કરે છે, તેઓ પોતાના ઘરમાં રહીને આ દિવ્યતાનો અને યમુનાજીની કૃપાનો અનુભવ કેવી રીતે કરી શકે? જો, પુષ્ટિમાર્ગ એ કોઈ જટિલ ક્રિયાકાંડનો માર્ગ નથી. તે સંપૂર્ણપણે ભાવનો માર્ગ છે. જો તમે કોઈ કારણસર હવેલી ન જઈ શકો, તો પણ તમારા ઘરમાં બિરાજતા ઠાકોરજી એ જ શ્રીનાથજીનું સ્વરૂપ છે. હા, સ્વરૂપમાં કોઈ ભેદ નથી. તો ઘરે ઉજવણી કરવાની રીત બહુ જ સરળ છતાં અત્યંત ભાવપૂર્ણ છે. સવારે જ્યારે તમે સ્નાન કરો છો, ત્યારે માત્ર શરીર શુદ્ધ કરવાની ક્રિયા ન કરો. આંખો બંધ કરીને ભાવ કરો કે તમે સાક્ષાત કાલિંદીના શ્યામ જળમાં સ્નાન કરી રહ્યા છો. એટલે સૌથી પહેલા શ્રી યમુનાજીનું ભાવપૂર્વક સ્મરણ કરવું. હા, શ્રી યમુનાજીનું સ્મરણ કરો કે હે માં, મારા અંતરના મેલને પણ આ જળ સાથે વહાવી દેજો. અને ત્યાર પછી સેવાનો ક્રમ કેવો હોવો જોઈએ? સ્નાન પછી જ્યારે તમે ઘરમાં બિરાજતા તમારા વહાલા ઠાકોરજીની સેવા શરૂ કરો, ત્યારે આજની ઋતુ અને ઉત્સવ પ્રમાણે તેમને શીતળ શૃંગાર ધરાવો. બહુ ભારે જરીના વસ્ત્રો નહીં, પણ હળવા, સુતરાઉ અને શક્ય હોય તો નીલા કે શ્વેત રંગના વસ્ત્રો ધરાવો. હા, અને ત્યારબાદ જ્યારે આપણે ઝારીજી ભરીએ, ત્યારે આપણે જે હમણાં ભાવની વાત કરી, એ જ અત્યંત ભાવથી જળ અર્પણ કરવો. બરાબર. અને દિવસ દરમિયાન જ્યારે પણ સમય મળે
ત્યારે ઘરના તમામ સભ્યોએ સાથે બેસીને શ્રી યમુનાષ્ટકનો પાઠ કરવો જોઈએ. હા, પણ પાઠ કરતી વખતે ખાલી સંસ્કૃતના શ્લોકો બોલી જવા એ પૂરતું નથી ખરું ને? કારણ કે આપણે યાંત્રિક રીતે તો ઘણું બધું કરીએ છીએ. પાઠ કરતી વખતે મનમાં કયો વિચાર અથવા કઈ પ્રાર્થના ચાલવી જોઈએ? આ બહુ જ અગત્યનો પ્રશ્ન છે. પાઠ કરતી વખતે કે સેવા કરતી વખતે આપણા અંતરમાં એક જ પ્રાર્થના સતત ગુંજની જોઈએ કે હે યમુના મહારાણી, મારામાં રહેલા અહંકાર, ક્રોધ અને તમામ સંસારી દોષોને આપની કૃપાથી શાંત કરો. હા, એટલે કે મારા દોષોને દૂર કરો. જી, હું જીવ સ્વભાવે મલિન છું, પણ આપ મને પવિત્ર કરીને, મારા પર કૃપા કરીને મને મારા પ્રભુની સેવા માટે લાયક બનાવો. જ્યારે આ ભાવ, આ આર્તતા અંતરમાં જાગે છે ને, ત્યારે જ ઉત્સવ ખરા અર્થમાં સાર્થક થાય છે. આ પ્રાર્થનાના શબ્દો પરથી મને એક બહુ જ ઊંડો વિચાર આવે છે. આપણે યમુનાજીને એક નદી તરીકે જોઈએ છે, પણ વાસ્તવમાં તે કોઈ નદી નથી. જો નદી હોય તો તે કોઈ એક ભૌગોલિક સ્થાન પૂરતી સીમિત રહી જાય. તો પછી તે શું છે? શ્રી યમુનાજી એ સાક્ષાત કૃપાનો પ્રવાહ છે. જળ તો માત્ર આપણી ભૌતિક આંખોને દેખાતું એક બાહ્ય સ્વરૂપ છે, પણ એ જળની અંદર જે અદૃશ્ય રૂપે વહી રહી છે તે પ્રભુની અનંત કૃપા છે. અરે વાહ, બિલકુલ સચોટ વાત કરી. અને જો આપણે આ કૃપાના પ્રવાહવાળા વિશ્લેષણને થોડી વધુ બારીકાઈથી સમજીએ ને? હા, સમજાવો ને. તો જુઓ, જેમ યમુનાજીનું જળ ક્યારે અટકતું નથી, તે અવિરત સતત વહેતું જ રહે છે. રાત હોય કે દિવસ, તે રોકાતું નથી. તેવી જ રીતે પરમાત્માની, શ્રી કૃષ્ણની કૃપા પણ દરેક જીવ પર નિરંતર સતત વહેતી જ હોય છે. એટલે કૃપા ક્યારે અટકતી નથી? ના, કોઈ માટે ઓછી કે કોઈ માટે વધારે નથી હોતી. તે એક સમાન રીતે વરસી રહી છે. પણ જો કૃપા અવિરત વરસી જ રહી છે, તો પછી મને અને મારા જેવા અસંખ્ય વૈષ્ણવોને તે કૃપાનો સતત અનુભવ કેમ નથી થતો? આપણે તો વારંવાર દુઃખી થઈ જઈએ છીએ, હતાશ થઈ જઈએ છીએ. એ કૃપા આપણા સુધી કેમ નથી પહોંચતી? એનું કારણ એ છે કે આપણે આપણા અહંકારની, આપણા હુંપણાની એક મોટી છત્રી ઓઢીને ઊભા છીએ. ઓહો, અહંકારની છત્રી. હા, જો ધોધમાર વરસાદ પડતો હોય, પણ જો તમે માથા પર વોટરપ્રૂફ છત્રી ખોલીને ઊભા રહો, તો તમે ક્યારેય ભીંજાઈ શકવાના છો. અરે ક્યારે નહીં, કોરા જ રહી જઈએ. બસ, આ છત્રી એટલે આપણો અહંકાર, કે હું કરું છું, મારું છે, મારી લાયકાત છે. આપણને તે કૃપાનો અનુભવ ત્યારે જ થઈ શકે જ્યારે આપણે આ અહંકારની છત્રીને સંપૂર્ણપણે બંધ કરીને ફેંકી દઈએ અને પ્રભુના ચરણોમાં સંપૂર્ણ શરણાગતિ સ્વીકારી લઈએ. બરાબર ને? બિલકુલ. શરણાગતિ એટલે બધું જ પ્રભુને આધીન કરી દેવું. જ્યાં સુધી અહંકાર છે, ત્યાં સુધી શ્રી યમુનાજીની એ કૃપાના પ્રવાહને આપણે ઝીલી શકતા નથી. યમુના છઠ એ આ છત્રીને બંધ કરવાનો દિવસ છે. આ છત્રીવાળું ઉદાહરણ સીધું હૃદયમાં ઉતરી જાય તેવું છે. અહંકાર છોડીને શરણાગતિ સ્વીકારવી. આજની આપણી આ દિવ્ય ચર્ચાના અંતે હું તમામ વૈષ્ણવો સમક્ષ એક એવો વિચાર મૂકવા માંગુ છું જે માત્ર આજના દિવસ પૂરતો સીમિત ન રહે. હા, આ બહુ જ અગત્યનું છે. યમુના છઠનો આ પવિત્ર ઉત્સવ વર્ષમાં એકવાર આવે છે. આપણે આજે વિશેષ શૃંગાર કરીશું, પાઠ કરીશું, પણ આવતીકાલે સવારે જ્યારે તમે ફરીથી તમારા ઠાકોરજી માટે જારીજી ભરવા જશો, ત્યારે શું એ ભાવ જતો રહેશે? એ ભાવ તો રોજ રહેવો જોઈએ. બિલકુલ. મારો કહેવાનો તાત્પર્ય એ છે કે દરરોજ જ્યારે પણ આપણે ઠાકોરજી પાસે જારીજી ભરીએ, ત્યારે આપણા હૃદયમાં શ્રી યમુનાજી પ્રત્યેનો આ જ કૃપાભાવ, આ જ પવિત્રતા અને અહંકાર છોડીને સંપૂર્ણ શરણાગતિ સ્વીકારવાનો ભાવ કાયમ જળવાઈ રહેવો જોઈએ. જો રોજ આ ભાવ મનમાં રહેશે, તો માનો કે રોજ યમુના છઠ્ઠ જ છે. એકદમ સાચી વાત. આ વિડિયો દ્વારા આ જ્ઞાન તમામ વૈષ્ણવો સુધી પહોંચાડવાનો મારો નમ્ર પ્રયાસ છે. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો કૃપા કરીને મને માફ કરજો અને કોમેન્ટ્સમાં જણાવજો, જેથી આપણે તેને સુધારી શકીએ. કૃપા કરીને આ વિડિયો વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવોને પણ આ જ્ઞાન મળી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરીને જણાવો કે આપણે આપણા આગળના વિડિયોમાં કયા વિષય પર ચર્ચા કરવી જોઈએ. જય શ્રી કૃષ્ણ.